અમે આઈસીબી પાર્કવાળા અમે ઈશ્વરના ચરણ ભજીએ છીએ. 185 પરિવાર પણ એક કુટુંબ ના હોય એમ જોડે રહીએ. અમે આઈસીબી પાર્કવાળા ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ જોડે કરીએ. ઉત્તરાયણમાં પતંગ જોડે ઉડાવીએ. હોળીમાં સંગ રંગે રમીએ. દરેક તહેવાર જોડે ઉજવી મન, હૃદય અને સંસ્મરણોને આનંદથી ભરીએ. અમે આઈસીબી પાર્કવાળા વડીલ બા અમારા ભજન મંડળના નિયમિત ભજનો ગાય. શિવરાત્રિએ શિવ પૂજાય ને જન્માષ્ટમીએ લાલો ઝુલાય. ગુડ મોર્નિંગ અને ગુડ નાઇટ તો અમારી જય શ્રી કૃષ્ણથી થાય. તહેવારો તો જાણે બધા અહીં જ છે ઉજવાય. અમે આઈસીબી પાર્કવાળા નારીનું સન્માન જાળવી મહિલા દિવસ ઉજવીએ. નોરતાની આઠમે અમારી દીકરીઓનું પૂજન કરીએ. નવ રાત્રિ ગરબા દાંડિયાની હીંચ જોડે જ લઈએ. સત્ય સનાતન ધર્મનું સિંચન અમે ભાવિ પેઢીમાં કરીએ. અમે આઈસીબી પાર્કવાળા દસકાદમના નામે 10 દિવસ સુધી સોસાયટીનું દશક ઉજવીએ. રક્તદાન, વસ્ત્રદાન, અન્નદાન જેવી અનેક સેવાઓ કરી માનવ હોવાની ફરજ બજાવીએ. વિવિધ મેડિકલ કેમ્પ્સ ગોઠવી સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવીએ. પિક્ચર, પિકનિક અને પર્યટન સ્થળો પર જોડે ફરી આવીએ. અમે આઈસીબી પાર્કવાળા પર્યાવરણનું જતન કરવા વૃક્ષો અનેક વાવીએ. પશુ પ્રાણીઓની સેવા માટે શીરો અને રોટલા પણ ભેગા થઈ બનાવીએ. જરૂરિયાતમંદોની સેવાના મોકા અમે બધા જ વધાવીએ. સ્વચ્છતા ત્યાં પ્રભુતા એને સાર્થક બનાવીએ. અમે આઈસીબી પાર્કવાળા કોરોનાના કપરા કાળમાં જ્યારે વિશ્વનું સુખ ચેન હણાયું, અમારું આખું વિશ્વ તો જાણે આઈસીબી પાર્કમાં જ સમાયું. એકબીજાને મદદ કરવાનું બીડું અમે ઉઠાવ્યું. એકબીજાના સાથ સહકારથી મહામારીનું માથું ઝુકાવ્યું. અમે આઈસીબી પાર્કવાળા સ્પર્શ ન કરી શકે કોઈને પણ લાગણીઓ સ્પર્શી ગઈ. લોકડાઉનને 40 દિવસમાં ઋણાનુબંધની વર્ષા વરસી ગઈ. સોસાયટીની વ્યવસ્થા એવી કે જીવન જરૂરિયાતની વસ્તુઓ વ્યવસ્થિત મળી ગઈ. રોજ સાંજના ઓનલાઈન કાર્યક્રમથી મનની બીક અને હતાશા સરકી ગઈ. અમે આઈસીબી પાર્કવાળા સ્પર્ધાઓ વિવિધ ગોઠવીએ જેથી જીવનમાં જુસ્સો અને મનોરંજન જળવાય. કુકિંગ કોમ્પિટિશનમાં મહિલાઓ દ્વારા વિવિધ વ્યંજન પીરસાય. મોબાઈલમાં નહીં પણ મેદાનમાં અહીં વિવિધ રમતો રમાય. બેડમિન્ટન, ચેસ, ડ્રોઈંગ જેવી વિવિધ કોમ્પિટિશનો અહીં યોજાય. અમે આઈસીબી પાર્કવાળા હર ઘર તિરંગા અમે 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરીએ લહેરાવીએ. દેશપ્રેમ અને રાષ્ટ્રભક્તિના તહેવારો અમે સૌ ભેગા મનાવીએ. સરહદ પર રક્ષા કરતા અમારા વીર ભાઈઓ માટે રાખડીઓ અમે મોકલાવીએ. નાત જાત નહીં પણ આપણે સૌ પહેલા ભારતીય છીએ એ તથ્ય સત્યને બિરદાવીએ. અમે આઈસીબી પાર્કવાળા કહેવા માટે છે હજી ઘણું બધું પણ શબ્દોમાં નહીં મુકાય. પહેલો સગો એ પાડોશી એ પૂરેપૂરું અહીં સાર્થક થાય. અહીંની લાગણી શું છે એ અહીં રહ્યા પછી જ અનુભવાય. ગોકુલધામ તો છે કાલ્પનિક, એ તો સ્ટુડિયોમાં સમાય. ધરતીનો છેડો ઘર એટલે અમારું આઈસીબી પાર્ક જેમાં આખું અમારું વિશ્વ સમાય. વસુધૈવ કુટુંબકમ એમ જ આઈસીબી પાર્ક કુટુંબકમ.